બીજો ગુણધર્મ છે એસિડની બેઝ સાથે પ્રક્રિયા. બીજો ગુણધર્મ છે, પેટા પ્રશ્ન આપણો બીજો થશે, એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. ધ્યાન આપો. એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. આપણે એસિડના રાસાયણિક ગુણધર્મ શીખીએ, એમાં બીજો ગુણધર્મ આવે છે એસિડની બેઝ સાથેની પ્રક્રિયા. તો ધ્યાન આપો, એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી, એસિડની બેઝ સાથે પ્રક્રિયા કરવાથી ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. તો આપણે આ રીતે લખી શકીએ સમજૂતીમાં, એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. ટૂંકમાં એસિડ પ્લસ બેઝ ગિવ્સ આપે છે ક્ષાર પ્લસ પાણી. આપણે સિદ્ધાંત યાદ રાખવાનો છે વિજ્ઞાનનો કે એસિડની બેઝ સાથે પ્રક્રિયા થાય અથવા બેઝના રાસાયણિક ગુણધર્મ શીખતા હશું ત્યારે આવશે બેઝની એસિડ સાથે પ્રક્રિયા. બંનેમાં નિપજ સરખી જ હશે, બે એક જ વસ્તુ છે. તો એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. તો એસિડ પ્લસ બેઝ બને ક્ષાર પ્લસ પાણી. આ આપણો સિદ્ધાંત થયો. હવે તમે જુદા જુદા એસિડ લઈ શકો. દાખલા તરીકે ઉદાહરણ પેલું લઈએ, એસિડ તરીકે આપણે લેશું HCl. નામ હું લખતો નથી, બોલું છું, યાદ રાખજો. હાઇડ્રોક્લોરિક એસિડ. બેઝ તરીકે લઈએ NaOH. શું નામ થશે મિત્રો? સરસ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ. અહીંથી Na પ્લસ, અહીંથી Cl માઇનસ, તો બંને જોડાઈ અને બનશે NaCl, સોડિયમ ક્લોરાઇડ, ક્ષાર, અને પ્લસ પાણી H2O. આ પહેલું સમીકરણ. હાઇડ્રોક્લોરિક એસિડ પ્લસ NaOH, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બંને વચ્ચે પ્રક્રિયા થઈ NaCl પ્લસ H2O. બીજું સમીકરણ લઈએ. ધ્યાન આપજો, એસિડ તરીકે આપણે HCl જ રાખશું. એસિડ બદલાવતા નથી, યાદ રાખજો. HCl. બેઝ તરીકે જુઓ, NaOHની જગ્યાએ હું KOH લઉં છું. આનું નામ હતું સોડિયમ હાઇડ્રોક્સાઇડ, આનું નામ થશે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો બંને વચ્ચે પ્રક્રિયા થશે એટલે અહીંનો ધન આયન છે K પ્લસ, ઋણ આયન છે OH માઇનસ. આ K પ્લસ, આનો ધન આયન આના ઋણ આયન સાથે જોડાય, શું બને? KCl અને પ્લસ H2O. તો આનું નામ હતું સોડિયમ ક્લોરાઇડ. તો આનું નામ તમને આવડતું જ હોય મિત્રો, યાદ કરો, પોટેશિયમ ક્લોરાઇડ. બંને સમીકરણ સંતુલિત છે. એસિડ તરીકે હજી આપણે HCl જ રાખશું. બેઝ તરીકે લઈએ NH4OH, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. શું નામ થશે? એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. આપણે ધન અને ઋણ આયનના વીજભાર ધરાવતા અણુસૂત્રો આપેલા NH4 પ્લસ, તો એનું નામ થાય એમોનિયમ આયન. તો આનું નામ થાય એમોનિયમ હાઇડ્રોક્સાઇડ. આ બંને પ્રબળ બેઝ હતા, આ નિર્બળ બેઝ છે. તો NH4 પ્લસ Cl માઇનસ બનશે NH4Cl, એમોનિયમ ક્લોરાઇડ પ્લસ H2O.
HCl પ્લસ NH4OH બને NH4Cl, આ એમોનિયમ હાઇડ્રોક્સાઇડ હતું, આ થશે એમોનિયમ ક્લોરાઇડ પ્લસ H2O. સમીકરણ સંતુલિત જ છે. આ જ રીતે તમે HCl સાથે અન્ય બેઝ લઈ શકો, મતલબ કે એક એસિડ સાથે તમે જુદા જુદા 5-6 બેઝના નામ લખી અને 6 સમીકરણ 7 સમીકરણ બનાવી શકો. તો હવે આપણે એસિડ બદલાવીએ. H2SO4 સલ્ફ્યુરિક એસિડ. બેઝ તરીકે તમે કોઈ પણ વસ્તુ લઈ શકો, દાખલા તરીકે CaOH2 કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, આનું નામ થશે સલ્ફ્યુરિક એસિડ, આનું નામ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અહીંથી Ca+2, અહીંથી SO4 2-, તો બને CaSO4. યાદ રાખો મિત્રો, નામ શું થશે? કેલ્શિયમ સલ્ફેટ. અહીંથી H+, અહીંથી OH- બનશે H2O. સંતુલન કરવું પડશે, કારણ તો કે હાઇડ્રોજન 2 અને 2 4 વપરાય છે, અહીં મળે છે 2 જ, એટલે અહીં 2 મૂકશું એટલે સમીકરણનું સંતુલન થશે. આ જ રીતે આપણી પાસે એસિડ છે HNO3 નાઇટ્રિક એસિડ, HNO3 સામે બેઝ તરીકે KOH લેશું, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. અહીંથી K+ ધન આયન, અહીંથી NO3- ઋણ આયન, મતલબ આ રીતે થઈ. HNO3 છે એનું આયનીકરણ થશે એટલે H+ ઉત્પન્ન થાય અને NO3-. આ આપણે ખ્યાલ હોવો જોઈએ. એવી જ રીતે KOH હોય તેનું આયનીકરણ થશે એટલે K+OH-. આ ધન આયન છે આની સાથે જોડાશે, આ બંને જોડાશે એટલે K+ અને NO3- બેયનો વીજભાર સરખો છે એટલે બની જશે KNO3 પોટેશિયમ નાઇટ્રેટ અને પ્લસ H2O. ઘણા બધા સમીકરણ તમે લખી શકો આ રીતે. તમને એમ થાય આપણે 5 સમીકરણ લખ્યા, 5 નહીં, તમે 15 પણ લખી શકો મિત્રો. આ સિદ્ધાંત યાદ હોવો જોઈએ કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ અને શું બનશે? ક્ષાર અને પાણી બને છે. આ વસ્તુ આપણને યાદ હોવી જોઈએ. હવે જુઓ, 3 માર્કનો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય, તટસ્થીકરણ પ્રક્રિયા એટલે શું સમજાવો. તો તમારે સમજૂતી લખવાની, અથવા આમે લખી શકો તમે. તટસ્થીકરણની વ્યાખ્યા હું તમને કહું છું, જે ટેક્સ્ટબુકમાં અવેલેબલ નથી. ટેક્સ્ટબુકમાં તમને આમ આપેલું છે કે એસિડની બેઝ સાથેની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. આ સિવાય એક વ્યાખ્યા આપું મિત્રો, યાદ રાખજો, નોટ કરતા હોય તો લખી લેજો. એસિડના ગુણધર્મોને બેઝ વડે કે બેઝના ગુણધર્મોને એસિડ વડે દૂર કરવાની ક્રિયાને તટસ્થીકરણ ક્રિયા કહે છે. એસિડના ગુણધર્મોને બેઝ વડે અથવા બેઝના ગુણધર્મોને એસિડ વડે દૂર કરવાની પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. ટૂંકમાં સિદ્ધાંત યાદ રાખવાનો, એસિડ પ્લસ બેઝ બને ક્ષાર પ્લસ પાણી. સાથે સાથે તમે કોઈ પણ સમીકરણ લખી શકો, પણ નીચે એસિડ, બેઝ અને ક્ષારના નામ લખવા જરૂરી છે. હવે તો એસિડ તરીકે તમે HCl લીધો, અહીં બેઝ બદલાવતા જાઓ. માની લો તમને 5 બેઝના નામ આવડે છે, NaOH, KOH, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. હજી તમે લેશો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, MgOH2. એ 5 બેઝ આની સાથે લેશો. એસિડ એક જ રાખો, એસિડ બીજો લ્યો એની સાથે 5 બેઝ, ત્રીજો એસિડ લ્યો એની સાથે 5 બેઝ. મિત્રો 15 સમીકરણ તો તમે આરામથી ફટાફટ લખી શકો. એટલે યાદ રાખજો, આમાં કોઈ સમીકરણ ગોખવાનું નથી. તમે કોઈ પણ સમીકરણ લખી શકો, પણ એક વસ્તુ યાદ રાખવાની છે કે એસિડની બેઝ સાથે પ્રક્રિયા છે. એટલે એક એસિડ લેવાનો, સામે બીજો બેઝ લેવાનો છે. મિત્રો ઘણા વિદ્યાર્થી એટલા હોશિયાર હશે કે એસિડ સાથે એસિડની પ્રક્રિયા કરી નાખશે અને ક્ષાર અને પાણી બનાવશે. આપણે એટલું હોશિયાર થવાની જરૂર નથી.